થેન્ક યુ મારી જિંદગીમાં આવવા માટે. એમ તો ઘણી બધી ખુશીઓ હતી મારી આ જિંદગીમાં, પણ તારા આવ્યા પછી હું દિલ ખોલીને હસતા શીખી છું. જો અમુક વાતો મારા દિલમાં જ રહી જતી હતી, એ તમામ વાતો કોઈ વિચાર્યા વગર હું તને કહી શકું છું. મને એમ હતું કે કદાચ કોઈ સાચવી નહીં શકે, પણ તારા આવ્યા પછી ખબર પડી કે મને કોઈ સાચવી પણ શકે છે અને સંભાળી પણ શકે છે. એમ તો ઘણું બધું કહેવું છે મારે તને, પણ ઘણી વાર થતું હોય છે ને કે બોલવું હોય છે ઘણું બધું, પણ કંઈ બોલી નથી શકાતું. અત્યારે હાલત મારી એવી જ છે. મારી લાગણીઓનું વર્ણન કરવા માટે મને શબ્દો નથી. બસ એટલે જ હું તને કહું છું થેન્ક યુ સો મચ મારી જિંદગીમાં આવવા. એમ તો મેં તને મારા આ દિલની વાત કહી જ દીધી છે, પણ આજે થયું કે ફરી એકવાર હું તને સામે જૂની રીતથી પ્રેમથી ફરી એકવાર તારા માટે કંઈક લખું. તારું એ શરૂઆતમાં મારી ઉપર ગુસ્સે થવું અને પછી મારી સાથે પ્રેમભરી વાતો કરવાની તારી એ આદત જોઈ હું ખુદને તારા પ્રેમમાં પડવાથી રોકી ના શકી. તું સાથે હોય તો સમય ક્યાં વીતી જાય છે કંઈ ખબર જ નથી પડતી, અને તું સાથે ના હોય ત્યારે 1 મિનિટ 1 વર્ષ જેવી લાગે છે. તારી સાથે વાત કે મુલાકાત ના થાય તો દિલમાં એક અજીબ પ્રકારની બેચેની થવા લાગે છે. એમ તો મારે તને ઘણું બધું કહેવું છે, પણ હું શું કહું? તારી વાતો કે સુંદરતાના શબ્દોમાં કેદ કરી શકાય એમ છે જ નહીં. છેલ્લે હું તને બસ એટલું જ કહીશ કે હું તારી સાથે જીવવા માંગુ છું. મારી બાકીની આ તમામ જિંદગીઓ બસ એક તારી સાથે વિતાવવા માંગુ છું. હેપી મેરેજ એનિવર્સરી.